સુરતથી સ્ટોમ ડેનિશમાં દૂષિત પાણી છોડતી 35 તપેલા ડાઇંગ સીલ. લિંબાયત વિસ્તારમાં ખાડીપુર બાદ હરકતમાં આવ્યું છે તંત્ર. વર્ષોથી ગેરકાયદેસર ધમધમતા હતા તપેલા ડાઇંગ યુનિટો. મંગલ પાર્ક સોસાયટીમાં 21 એકમો સીલ કરાયા. એસકે નગરમાં 14 તપેલા ડાઇંગ એકમો સીલ કરવામાં આવ્યા છે. આ ચોમાસામાં સુરત એ હદે ખાડીપુરની ઝપેટમાં આવ્યું કે જેણે તેની સુરત જ બગાડી મૂકી. લિંબાયત વિસ્તારના રહીશોની સ્થિતિ તો વધારે જ કફોડી બની હતી, કારણ કે અહીં તો વગર ચોમાસે પણ સ્થાનિકો કાળા પાણીની સજા ભોગવતા હતા. ખાડીપુરમાં સ્થિતિ દયનીય બની ગઈ છે. હકીકતમાં આ વિસ્તાર છે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદે તપેલા ડાઇંગ યુનિટો ધમધમી રહ્યા છે. આ યુનિટો દ્વારા અત્યંત જોખમી કેમિકલયુક્ત પાણીને કોઈ જ ટ્રીટમેન્ટ વગર સીધું જ મ્યુનિસિપાલિટીની સ્ટોર્મ ડ્રેનેજ અને ખાડીમાં ઠાલવવામાં આવ્યું હતું, જેને પરિણામે ગલીઓમાં કેવી સ્થિતિ હતી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. ત્યારે ભયાવહ ખાડીપુર બાદ તંત્ર હવે એક્શનમાં આવ્યું છે. લિંબાયત વિસ્તારમાં 35 તપેલા ડાઇંગ યુનિટને સીલ કરાયું. અગાઉ આ એકમોને લિંબાયત ઝોન દ્વારા નોટિસ પાઠવાઈ હતી અને મૌખિક સૂચનાઓ પણ અપાઈ હતી. તેમ છતાં ખોટી રીતે પાણીનો નિકાલ કરવામાં આવતો હોય કુલ 35 એકમો સીલ કરાયા.